Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, નાણાકીય સંચાલન, Unit 3 Management of Cash, રોકડનું સંચાલન, જેમાં આપણે રોકડ અંદાજપત્ર વિશે ડિસ્કસ કરી રહ્યા હતા. રોકડ અંદાજપત્રનો અર્થ, વ્યાખ્યા, એના હેતુઓ, એના ફાયદા, આ બધું આપણે ડિસ્કસ કર્યું. અને હવે આપણે રોકડ અંદાજપત્રની મર્યાદા કે ગેરલાભ કે ગેરફાયદા વિશે વાત કરવાની છે. લિમિટેશન્સ, ડીમેરિટ્સ, ડિસએડવાન્ટેજીસ ઓર કોન્સ ઓફ કેશ બજેટ. રોકડ અંદાજપત્ર બનાવવું કેટલું ઉપયોગી છે તો આપણે વાત કરી, પણ છતાં પણ આ રોકડ અંદાજપત્રની અમુક મર્યાદાઓ છે. એની અગર વાત કરીએ તો પહેલું, સચોટ અંદાજ મેળવવાનું મુશ્કેલ. અગર આપણે લાંબા સમયગાળા માટે રોકડ અંદાજપત્ર બનાવતા હોઈએ તો એવા સંજોગોમાં આપણે રોકડ આવક અને જાવકના જે અંદાજો લગાવેલા હોય એ અંદાજ સ્પષ્ટ અને સચોટ હોવાનું બહુ જરૂરી નથી. કારણ કે લાંબા સમયગાળા માટે જ્યારે અંદાજ લગાવતા હોઈએ ત્યારે એ સમયગાળો બહુ લાંબો હોય અને એ સમયગાળા દરમિયાન કઈ કઈ ઘટનાઓ બની શકે એ બધા જ અંદાજ આપણે લગાવી શકીએ નહીં. અમુક પરિસ્થિતિઓ આપણા અંકુશ બહારની હોય તો એવા સંજોગોમાં આપણે લગાવેલા અંદાજ સચોટ સાબિત ન થાય એવું પણ બને. બટ અગર આપણે ટૂંકા ગાળા માટે એટલે 2-4 મહિના માટેના સમયગાળા માટે અગર આપણે રોકડ અંદાજપત્ર બનાવેલું હશે તો એ અંદાજો જે છે એ બને એટલા ચોક્કસ હોવાની શક્યતાઓ વધારે છે. એના પછી જડતા, રિજિડિટી. રોકડ અંદાજપત્ર જે છે એને અગર આપણે જડપણે વળગી રહીએ તો એ પણ યોગ્ય નથી. મતલબ કે આપણે રોકડની આવક અને જાવક જેટલી થાય તો એ જ મુજબ આપણે આપણા આર્થિક વ્યવહારો કરીએ, દેટ ઇઝ નોટ વાઇઝ. સમય અનુસાર, સંજોગ અનુસાર, સ્થળ અનુસાર એમાં ફેરફારો કરવા જરૂરી છે. અગર સમય એવો આવે કે આપણે ખર્ચ વધારે કરવો પડે તો આપણે રોકડની જાવક વધારવી પડે એવું પણ બને. અને સમય એવો આવે કે આપણે આવક વધારવાના પ્રયત્ન કરવા પડે અથવા તો આપણે આવક વધે એવા વિકલ્પો મળે કે તક મળે તો એ પણ આપણે જે છે એ તક ઝડપી લેવી જોઈએ. પછી એમ ના વિચારાય કે ના આપણે રોકડની આવકમાં આટલી જ આવક વિચારી લઈએ, ત્યાં તો એનાથી વિશેષ આવક છે તો ના આપણે એના માટે પ્રયત્ન નથી કરવું. નો, ઇટ ઇઝ નોટ વાઇઝ. એ ડાપણ ભર્યું નથી. તો નિયમોને જડતાપૂર્વક જે છે એ વળગીને આપણે અગર માની લો કે આપણી જે શાખ નીતિ છે એના અનુસાર આપણે ઉઘરાણી જે છે જ્યારે કરવાની હોય ત્યારે આપણે નિયમને વળગી રહી અને સખત કડકાઈપૂર્વક ઉઘરાણી કરીએ તો એવા સંજોગોમાં આપણે ગ્રાહક ગુમાવવા પડે એવું પણ બને. એટલે અગર કોઈ પ્રકારનો સંજોગ એવો હોય તો એમાં આપણે ઉઘરાણી માટે પણ જે છે એ લિબરલ થોડી પોલિસી રાખી શકીએ. એટલે રોકડ અંદાજપત્રમાં જે સિચ્યુએશન્સમાં, પરિસ્થિતિઓમાં જે ફેરફાર થાય, પરિવર્તનશીલતા આવે એને પણ અનુસરવું જોઈએ. પછી અમલમાં બેદરકારી, કેરલેસનેસ એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન. અગર રોકડ અંદાજપત્ર જે છે એમાં માત્ર આંકડાઓની માયાજાળ ન બની જાય એ ધ્યાન રાખવું જોઈએ. ઘણીવાર એવું બને કે રોકડ અંદાજપત્રનો અસરકારક અમલ જે છે એ શરૂઆતમાં થાય અને પછી ન થાય. અગર એવું થાય તો એનો હેતુ જે છે એ જે સિદ્ધ થશે નહીં. રોકડ અંદાજપત્રનું ઘડતર કરવા માટે જે કંઈ મહેનત થઈ છે, માનસિક કસરત થઈ છે, એ બધી જ કસરત, મહેનત, સમય, શક્તિ, નાણાં જે કંઈ ખર્ચાયું છે, ટાઈમ, મની એન્ડ એફર્ટ્સ જે કંઈ એમાં ખર્ચ થયું છે એ બધાનો આપણને વળતર ક્યારે મળશે? when only we apply, implement cash budget effectively in our unit. જ્યારે આપણે અંદાજપત્ર જે છે ને અસરકારક રીતે આપણે અમલમાં મૂકશું ત્યારે જ આપણને એનો જે મહેનત છે એનું ફળ મળશે. પછી વહીવટી ખર્ચ, એડમિનિસ્ટ્રેટિવ કોસ્ટ. રોકડ અંદાજપત્ર જે છે એ બનાવીએ, એનું ઘડતર કરીએ, એમાં આપણે આંકડાશાસ્ત્રના, ગણિતશાસ્ત્રના, અર્થશાસ્ત્રના બધા જ સિદ્ધાંતો અને પદ્ધતિઓ જે છે ધ્યાનમાં લેવા પડે અને અમુક પ્રકારના મોડલ્સ પણ તૈયાર કરવા પડે. એ માટે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, સ્ટેટિસ્ટિક્સ, મેથેમેટિક્સ, ઇકોનોમિક્સ આ બધાના એક્સપર્ટ જે છે એની સેવા લેવી પડે. તો આના માટે ઘણો બધો ખર્ચ થાય અને આટલો ખર્ચ કરવા છતાંય અગર એ બરાબર ન બને એવું બને અથવા તો એનો અમલ બરાબર ન થાય એવું બને તો આવા સંજોગોમાં લાભને બદલે આપણને ગેરલાભ મળે. તો એ પણ જે છે એની મર્યાદા છે. તો અહીંયા આપણે એક વસ્તુ ઓબ્ઝર્વ કરી શકીએ. રોકડ અંદાજપત્ર વિશે આપણે જેટલું પણ ડિસ્કશન કર્યું એ પછી રોકડ અંદાજપત્રનો અર્થ હોય, વ્યાખ્યા હોય, એના હેતુઓ હોય, એના ફાયદા હોય. અને એક વસ્તુ તમે જોજો, હેતુઓ છે એમાંથી મોસ્ટ ઓફ બધા ફાયદામાં પણ ઇન્ક્લુડ થતા હશે, બિકોઝ એ હેતુ સિદ્ધ કરવા માટે જ આપણે રોકડ અંદાજપત્ર બનાવીએ છીએ અને હેતુ સિદ્ધ થાય એ આપણો ફાયદો છે, લાભ છે. અને મર્યાદાઓ હોય. તો અહીંયા આપણે અગર મર્યાદાની વાત કરીએ રોકડ અંદાજપત્રના
તો એ મર્યાદા જે છે એ રોકડ અંદાજપત્રની પોતાની મર્યાદા નથી. એ મર્યાદા ક્યાંક ને ક્યાંક એનું ઇમ્પ્લિમેન્ટેશન જેમાં કરીએ છીએ, અમલવારી કરીએ છીએ, એ પ્રક્રિયાની મર્યાદા છે અથવા તો અમલ કરનારની મર્યાદા છે. એટલે રોકડ અંદાજપત્ર એઝ એન ઇન્સ્ટ્રુમેન્ટ, એક સાધન તરીકે એ યોગ્ય જ છે, આઈડિયલ છે, બેસ્ટ છે, શ્રેષ્ઠ છે. પણ અગર આપણે એના અમલમાં આપણે સાવચેતી ન રાખીએ, કાળજી ન રાખીએ, ધ્યાનથી એનો અમલ ન કરીએ, તો એમાં જે છે એ સફળતા ન મળે એવું બની શકે. એટલે રોકડ અંદાજપત્ર જે છે એ બનાવવામાં અને એનો અમલ કરવામાં એક્સપર્ટ નોલેજની અને પરફેક્શનની જરૂર છે. અંદાજપત્ર જે છે એ સાધન તરીકે બરાબર છે, પણ એને બનાવવામાં અગર પૂરતું ધ્યાન રાખવામાં ન આવે, એક્સપર્ટના ઓપિનિયન લેવામાં ન આવે, નિષ્ણાતોની સેવા લેવામાં ન આવે, તો એનું આપણને મર્યાદા જે છે એ નડી શકે એવું બને. અને બીજું કે રોકડ અંદાજપત્ર જે છે એનો અમલ કરવામાં અગર પૂરતું ધ્યાન રાખવામાં ન આવે, તો પણ આપણને એ જે છે એ ફાયદા એના જેટલા મળવા જોઈએ એટલા ન મળે એવું બને. હવે આ વસ્તુના લીધે રોકડ અંદાજપત્રના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે, મતલબ બંને સાઈડ છે. હવે ઇટ ઇઝ અપ ટુ ધ પર્સન ઇમ્પ્લિમેન્ટિંગ ધીસ. કઈ વ્યક્તિ આનો અમલ કરે છે એના ઉપર આધાર છે કે એકમને એના ફાયદા મળશે કે એકમને એની મર્યાદાઓમાંથી પસાર થવું પડશે. અગર એને પ્રોપરલી બનાવેલું હોય અને પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ કરેલું હોય, બરાબર રીતે બનાવી અને અમલમાં મૂકેલું હોય, તો એના ફાયદા મળવાની પૂરેપૂરી શક્યતા છે અને મર્યાદાઓને નિવારી શકાય. અને એટલા જ માટે થઈ અને એમ કહેવામાં આવે છે કે રોકડ અંદાજપત્ર એ સલામતી રક્ષક અને ઊંડી ખીણ બંને છે. રોકડ અંદાજપત્ર જે છે એ સલામતી રક્ષક એટલા માટે છે કારણ કે એ અંદાજપત્ર બનાવેલું હશે તો ભવિષ્યનું ઘણું ખરું આપણું કામકાજ જે છે એ સરળ થઈ જશે અને ભવિષ્ય આપણું જે છે એ સુનિશ્ચિત થઈ જશે. ભવિષ્યમાં રોકડની તંગી થવાના કોઈ પ્રશ્નો જે છે એ સર્જાશે નહીં. એટલે એ રીતે રોકડ અંદાજપત્ર જે છે એ સલામતી છે. પણ બીજી રીતે જોઈએ તો અગર રોકડ અંદાજપત્ર જે છે એ બનાવવામાં ધ્યાન રાખવામાં ન આવે, પ્રિકોશન્સ લેવામાં ન આવે, અમલ કરવામાં ધ્યાન રાખવામાં ન આવે, તો એવા સંજોગોમાં રોકડ અંદાજપત્ર જે છે એ આપણા માટે એક મર્યાદા બની જાય અને ઊંડી ખીણ બની જાય કે આપણે જે કોઈ અંદાજ લગાવેલા હશે એ અંદાજ જે છે એ ખોટા સાબિત થશે. એટલા માટે કહેવામાં આવે છે કે રોકડ અંદાજપત્ર જે છે એ સલામતી અને ઊંડી ખીણ એ બંને છે. તો અગર તમને આ ક્વેશ્ચન આવી રીતના પૂછવામાં આવે, રોકડ અંદાજપત્ર સલામતી રક્ષક અને ઊંડી ખીણ બંને છે એ વિધાન સમજાવો, તો આવી રીતે અગર તમને આ સવાલ પૂછાય તો એ વિધાન સમજાવવામાં તમારે રોકડ અંદાજપત્રના લાભાલાભ લખવાના થાય. લાભાલાભ એટલે બીજું કંઈ નહીં પણ એમાં લાભ અને ગેરલાભ બંને જે છે એ સમાવિષ્ટ થઈ જાય, એને આપણે કહીએ લાભાલાભ. સો અહીંયા રોકડ અંદાજપત્રની મર્યાદાનો પોઈન્ટ આપણો પૂરો થાય છે અને હવે આપણે રોકડ પ્રવાહનો એટલે કે જે આપણું જે રોકડ સંચાલનના કાર્યો કે પ્રશ્નોનો પોઈન્ટ છે એમાં જે 4 મેઇન પોઈન્ટ છે એમાંનો પહેલો પોઈન્ટ રોકડ આયોજન, એ જે છે એ આપણે પૂરું કર્યું. અને પહેલા પોઈન્ટમાં રોકડનું પૂર્વાનુમાન અને રોકડ અંદાજપત્ર આ બંને જે છે એ આપણે ડિસ્કસ કર્યા. અને હવે આપણે સેકન્ડ પોઈન્ટ જે છે રોકડ સંચાલનના કાર્યોનો, રોકડ પ્રવાહનું સંચાલન, એ આપણે નેક્સ્ટ સેશનથી એની શરૂઆત કરીશું. સો
That is all for this session. Thank you. And for any doubts or queries, you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.